નમસ્તે, મારું નામ છે માલવણીયા પ્રતિક અને મેઇન ટોટલ કેમિકલ્સમાંથી આપણે આજ એક ફાર્મરને ટુકેર ગોલ્ડનો ડેમો કરાયેલો, જે મરચીમાં તેનું રિઝલ્ટ લેવા આજે ફોલોઅપ લેવા આવે તો ખેડૂતનો પૂછીએ કે તેને શું રિઝલ્ટ મળ્યું. શું તમારું નામ? મારું નામ યુનુસભાઈ ઉસ્માનભાઈ ઠાસરિયા, ગામ ચુડા, મોબાઈલ નંબર 9826540215. મેં ટુકેર ગોલ્ડનો ડેમો કરેલો આજથી 4 દિવસ પહેલાં. એનું રિઝલ્ટ મને સારું લાગ્યું અને મરચીમાં વિકાસ છે, મરચાં સીધા થાય છે અને થ્રીપ્સ કોકડમાં કેટલો થ્રીપ્સ એ કોકડમાં તે ઘણો ફેર છે. એટલે કોઈ પણ ખેડૂતને ટ્રુ ગોલ્ડ છાંટવું હોય તો સારામાં સારી આઈટમ છે. અને ફાલમાં એમાં કેટલો ખરવામાં ફેર? ફાલ ઓછો ખરે છે, મરચું સીધું થાય છે. અને કુણપ કાઢી છે. ઓકે, આપણે જો આપણે મરચું અહીંયા જોઈ, આમાં છાંટેલું છે આપણે, તો આમાં કુણપ પણ છે જે આ બાજુ નથી છાંટેલું. એમાં કોકડ અને કુણપમાં ઘણો ફેર છે. મરચું પણ આવું લાલ થઈ જાય, જે લાલ નથી થવા દેતું. ઓકે.